હવે તમે બધાય સાંભળ્યા કે અમૃત પુષ્પની પ્રોસેસ કેટલી લાંબી છે। ભાઈ આ કોઈ વસ્તુ હું તમને અહીંથી આમને આપી દઉં તો તમે શું કરવું એ તમને ખ્યાલ આવે કે ના આવે? આવે કાંઈ? તો વ્યવસ્થિત સમજીને અમૃત પુષ્પ લઈ જવું પડે કે ના લઈ જવું પડે? જોરથી જવાબ દો એટલે લોકોને ખ્યાલ આવે। કેમ કે લોકો ઘણા બધા એવા અમને ફોન કરે છે, મેસેજ કરે છે કે ભાઈ અમને કુરિયર કરી દો, અને ભાઈ હું અમદાવાદથી છું ને ત્યાં બાજુમાં અમારા કોઈક ઓળખીતા રહે છે ને એ લઈ જાય ને એ મને કુરિયર કરી દે ને ભાઈ એમ રિઝલ્ટ ન મળે એટલે તમને મેં પ્રોસેસ સમજાવી કે આ રીતે આખો ઉપયોગ કરવાની પ્રોસેસ છે। આ પ્રોસેસમાંથી ઘરના વ્યક્તિ સમજીને લઈ જશે, શાંતિપૂર્વક વ્યવસ્થિત અહીંથી સમજશે, જઈને ઘરે જઈને દર્દીને વ્યવસ્થિત ફોલો કરાવશે આ બધી પ્રોસેસ, તો જ અમૃત પુષ્પથી રિઝલ્ટ મળશે। એટલે આવા લોકો જે લોકો અમારો વિડીયો જોઈ છે એ લોકોને ખાસ સૂચન કે ભાઈ અમે કોઈને પાર્સલ કરતા નથી, અમે કોઈને વાયા આપતા નથી કે ભાઈ તમારા અહીંયા કોઈક નજીકને સગા રહે છે ને એ તમને ટ્રાવેલ્સમાં મોકલી દે ને તમને મળી જાય ને તમે પી જાઓ, ને કોઈ જાદુઈ છડી નથી કે તમે 2-4 દિન પીને હાજા થઈ જાઓ। ઘણા બધા લોકો વિડીયો જોઈને એમ કે હાલો અમે અમૃત પુષ્પની એક બોટલ મંગાવી લઈ, એમ ભાઈ અમે કોઈને આપતા નથી ને એમ તમે મંગાવી અમે એમ કોઈને નહીં આપી। દર્દી ના આવી શકે તો ચાલે, પણ દર્દીના ઘરના વ્યક્તિએ તો આવવું પડે ને ભાઈ। આજ ગંભીર તકલીફ હોય તો ગંભીર તકલીફમાં ઘરનો વ્યક્તિ જો ગંભીર બનશે તો ગંભીર તકલીફ દૂર થશે, પણ ખરેખર એક્ટિવ નથી લોકો। એમ ઘણા બધા લોકોના એવા મેસેજ આવે ને ત્યારે મારે એટલું કહેવું પડે કે ખરેખર તમે તમારા ઘરના વ્યક્તિ પ્રત્યે ગંભીર નથી। પહેલી વખત તો આવો, કેમ કે અમૃત પુષ્પની પરેજીને પ્રોસેસ બહુ લાંબી છે, તો ફર્સ્ટ ટાઈમ તમે આવીને સમજીને લઈ જશો તો વ્યવસ્થિત રિઝલ્ટ મળશે। પછી સેકન્ડ ટાઈમ તમે અમૃત પુષ્પનું કોઈ હારે કાગળ મોકલશો તો અમે આપી દઈએ છીએ, અમે કોઈને ના નથી પાડતા કે કોઈનો ખોટા બિનજરૂરી ધક્કો થાય કે બિનજરૂરી ખર્ચ થાય એવું અમે ઈચ્છતા જ નથી, પણ સમજીને અહીંથી લઈ જશો તો વ્યવસ્થિત રિઝલ્ટ મળશે એવો એક અમારો દરરોજનો એક ધ્યેય હોય છે। એટલે દર્દી ના આવી શકે તો ચાલે, પણ ઘરના વ્યક્તિએ રિપોર્ટ સાથે આવવું ખૂબ જ જરૂરી છે જો રિઝલ્ટ મેળવવું હોય તો, બરાબર છે। એટલે ખાસ આ બાબતની ધ્યાન રાખવી। અમૃત પુષ્પ એક એવું વિજ્ઞાન છે કે શરીરની દરેક નસનાળીઓ ચોખ્ખી કરી અને શરીરના નેગેટિવ તત્વોને યુરિન અને લેટ્રિન વાટે બહાર કાઢવાનું કામ કરે છે। પણ રિઝલ્ટ ક્યારે મળશે? મેં કીધું એમ કે ચુસ્ત પરેજી અને પ્રોસેસથી વ્યવસ્થિત તમે કોર્સ કરશો તો જ રિઝલ્ટ મળશે। આજે આપણે ઘણા બધા રિપીટ દર્દીઓ હતા, પણ આપણે